નમસ્કાર મિત્રો, ચેપ્ટર 3 માંગ. પ્રશ્ન 1. માંગને અસર કરતા પરિબળોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? ઉત્તર બી 2. પ્રશ્ન 2. માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? ઉત્તર એ 3. પ્રશ્ન 3. હલકા પ્રકારની વસ્તુઓ બીજા કયા નામથી ઓળખાય છે? ઉત્તર સી ગિફન વસ્તુ. પ્રશ્ન 4. માંગની મૂલ્ય સાપેક્ષતાનો કેટલા પ્રકારો હોય છે? ઉત્તર સી 5. પ્રશ્ન 5. કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? ઉત્તર બી વ્યસ્ત. પ્રશ્ન 6. પૂરક વસ્તુઓ કેવી હોય છે? ઉત્તર એ જોડાયેલી. પ્રશ્ન 7. માંગનું વિસ્તરણ માંગ રેખા પર કઈ તરફ જતા મળે છે? ઉત્તર બી નીચે. પ્રશ્ન 8. નીચેનામાંથી માંગને કોની સાથે સંબંધ નથી? ઉત્તર સી ગ્રાહક. પ્રશ્ન 9. માંગનો નિયમ કોણે આપ્યો? ઉત્તર બી આલ્ફ્રેડ માર્શલ. પ્રશ્ન 10. વસ્તુની કિંમત ખૂબ ઊંચી હોય તો ધનિક વર્ગ દ્વારા થતી પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની માંગ કેવી હોય છે? ઉત્તર એ વધુ. પ્રશ્ન 1. માંગ એટલે શું? ઉત્તર માંગ એટલે કોઈ ચોક્કસ સ્થળ સમયે ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી. પ્રશ્ન 2. માંગની આવક સાપેક્ષતા એટલે શું? ઉત્તર વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફારના સંદર્ભમાં વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના ગુણોત્તરને વસ્તુની માંગની આવક સાપેક્ષતા કહેવાય છે. પ્રશ્ન 3. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે શું? ઉત્તર માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે કોઈ એક વસ્તુની અવેજીમાં વપરાતી વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને કારણે મૂળ વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારનું પ્રમાણ. પ્રશ્ન 4. માંગનું વિસ્તરણ સંકોચન ક્યારે શક્ય બને? ઉત્તર માંગનું વિસ્તરણ સંકોચન અન્ય પરિબળો યથાવત રહેતા વસ્તુની કિંમતમાં ફેરફાર થતા શક્ય બને છે. પ્રશ્ન 5. માંગમાં વધારો ઘટાડો ક્યારે શક્ય બને? ઉત્તર માંગમાં વધારો ઘટાડો વસ્તુની કિંમત યથાવત રહેતા અન્ય પરિબળોમાં ફેરફાર થતા શક્ય બને છે. પ્રશ્ન 6. માંગનો નિયમ સાથી શરતી નિયમ કહેવાય છે. ઉત્તર માંગનો નિયમ શરતી નિયમ કહેવાય છે કારણ કે પ્રતિષ્ઠા મૂલ્યવાળી અત્યંત સસ્તી કે ગિફન વસ્તુઓ માટે માંગના નિયમની ધારણાઓ પરિપૂર્ણ થવા છતાં માંગનો નિયમ લાગુ પડતો નથી. પ્રશ્ન 1. અવેજી અસર એટલે શું? ઉત્તર કોઈ એક વસ્તુની અવેજી તરીકે ઉપયોગમાં લેવાતી વસ્તુની કિંમતમાં થતા ફેરફારને આપેલ વસ્તુની માંગ પર થતી અસરને અવેજી અસર કહેવામાં આવે છે. અવેજી વસ્તુની કિંમત ઘટે તો મૂળ વસ્તુને બદલે ગ્રાહક અવેજી વસ્તુ ખરીદે છે, તેથી મૂળ વસ્તુની માંગ સંકોચાય છે. આથી ઉલટું અવેજી વસ્તુની કિંમત વધે તો મૂળ વસ્તુ માટેની માંગનું વિસ્તરણ થાય છે. પ્રશ્ન 2. ગિફન વસ્તુ એટલે શું? ઉત્તર ગિફન વસ્તુ એટલે એવી વસ્તુ કે જેની કિંમતમાં ઘટાડો થતા તેની માંગમાં પણ ઘટાડો થાય છે. આવી વસ્તુ અન્ય વસ્તુઓની તુલનામાં હલકા પ્રકારની હોય છે, જેમ કે શુદ્ધ ઘીની સરખામણીમાં વનસ્પતિ ઘી હલકા પ્રકારની વસ્તુ છે. આ પ્રકારની વસ્તુઓ ઊંચી ગુણવત્તાવાળી વસ્તુઓની તુલનામાં સસ્તી હોય છે, જેથી ગરીબ વર્ગ આવી વસ્તુઓનો વપરાશ વધુ પ્રમાણમાં કરે છે. આ પ્રકારની વસ્તુઓનો ખ્યાલ સર રોબર્ટ ગિફને વિકસાવ્યો હોવાથી તેને ગિફન વસ્તુઓ પણ કહે છે. ગિફન વસ્તુના ભાવ ઘટતા ગરીબ વર્ગની વાસ્તવિક આવક વધે છે, તેથી તેઓ હલકા પ્રકારની વસ્તુની માંગ ઘટાડી અવેજીમાં સારી વસ્તુઓ ખરીદે છે. પરંતુ હલકા પ્રકારના વસ્તુના ભાવ વધતા તેમની વાસ્તવિક આવક ઘટતા પોતાની જરૂરિયાતો સંતોષવા ગિફન વસ્તુની માંગ વધારે છે. પ્રશ્ન 3. વ્યક્તિગત માંગ એટલે શું? ઉત્તર ચોક્કસ સમય દરમિયાન કોઈ એક વ્યક્તિ કે કુટુંબ દ્વારા જુદી જુદી કિંમતે બજારમાં થતી વસ્તુની માંગને વ્યક્તિગત માંગ કહે છે. વ્યક્તિગત માંગ રેખા કોણ ઢાળ ધરાવે છે. વ્યક્તિએ કરેલ માંગ અનુસાર ઢાળમાં ફેરફાર જોવા મળે છે. પ્રશ્ન 4. બજાર માંગ એટલે શું? ઉત્તર ચોક્કસ સમય દરમિયાન કોઈ પણ વસ્તુની જુદી જુદી કિંમતે જુદી જુદી તમામ વ્યક્તિઓ કે કુટુંબો દ્વારા વસ્તુની જે માંગ ઉપસ્થિત થાય છે
તેનો સરવાળો કરતાં મળતી માંગને બજાર માંગ કહે છે. બજાર માંગ રેખા કળ ધાર ધરાવે છે. બજાર માંગ સમગ્ર લક્ષી અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવા માટે ઉપયોગી બને છે. પ્રશ્ન 5, માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે શું? ઉત્તર, વસ્તુની કિંમતમાં થયેલ ફેરફારને પરિણામે વસ્તુની માંગમાં જે ફેરફાર થાય છે તેની સમજૂતી માંગની મૂલ્ય સાપેક્ષતા આપે છે. કોઈ પણ વસ્તુની કિંમતમાં ફેરફાર થતાં તેની માંગના પ્રમાણમાં કેટલો ફેરફાર થાય છે તે દર્શાવતા પ્રમાણાત્મક સંબંધને માંગની મૂલ્ય સાપેક્ષતા કહેવામાં આવે છે. માંગની મૂલ્ય સાપેક્ષતાનો ખ્યાલ કોઈ વસ્તુની માંગ તેની કિંમત પ્રત્યે કેટલી સંવેદનશીલ છે તે દર્શાવે છે. માંગની મૂલ્ય સાપેક્ષતા માપવા માટેનું સૂત્ર નીચે પ્રમાણે છે. વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર માંગની મૂલ્ય સાપેક્ષતા, વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર માંગ પ્લસ માંગની મૂલ્ય સાપેક્ષતાનું માપ શુદ્ધ આંકમાં દર્શાવાય છે, તેથી તે કોઈ પણ પ્રકારના એકમથી મુક્ત છે. પ્રશ્ન 6, પ્રતિષ્ઠા મૂલ્ય વસ્તુ એટલે શું? ઉત્તર, જે વસ્તુઓનું વપરાશ મૂલ્ય ઓછું છે અને વિનિમય મૂલ્ય ઊંચું છે તેવી હીરા, મોતી, સોનું, ચાંદી જેવી વસ્તુઓ ધનિકો માટે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ ગણાય છે. આવી વસ્તુઓ મોંઘી હોવાથી તેનો વપરાશ ધનિક વર્ગ જ કરે છે. જેમ આવી વસ્તુઓ મોંઘી બને છે તેમ તેનું પ્રતિષ્ઠા મૂલ્ય વધે છે, તેથી ધનિકો તેની માંગ વધારે છે. જો આવી વસ્તુઓના ભાવ ઘટે તો તેની માંગ ધનિકો ઘટાડી દેશે. પ્રશ્ન 7, માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની રીતોના નામ આપો. ઉત્તર, માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની 3 રીતો છે. 1, ગુણોત્તરની રીત, 2, કુલ ખર્ચની રીત અને 3, ભૌમિતિક રીત.